नमो हरिगंताणं नमो सीताणं नमो आयरियाणं नमो जायाणं नमो लोलसवसाहुणां ऐसो पंच नमो कारो सर्व पाव प्रणाशनो मंगलानां संवेसे परमं हवे मंगलम् अज्ञानतिमीरन्धानां ज्ञानायञ्जनशलाकया नेत्रयोन्मीलितं तस्मै श्रीगुरुवे नमः मुखादिव्याकुक्षिरत्नं शब्दजितवर्यात्मजं राजच्छन्दरहं वन्दे सत्त्वलोचनदायकं प्रभो सत्वलोचनदायकम्। आत्मसिद्धि कृपाळुदेव श्रीमद राजचंद्र जी रचित आत्मसिद्धि शास्त्र नो स्वाध्याय आपणे करी रह्या छे। एमां गाथा 10 नो स्वाध्याय शुरू कर्यो छे। आ गाथा ऊपर पूज्य गुरुदेव कांजी स्वामीए जे प्रवचनो आप्या छे एनो आधार लईने आपणे आ स्वाध्याय करी रह्या छे। दसमी गाथा में मूल बात ये आवी के सद्गुरु केवी रीते ओळखाय, सद्गुरु ना शू लक्षण होय। कृपाळुदेवे कह्युं के आत्मज्ञान, समदर्शिता, विचरे उदय प्रयोग, अपूर्ववाणी अने परमहृत ए लक्षणों द्वारा सद्गुरु ओळखाय छे अने एवा लक्षणों होय तेने जे सद्गुरु कहेवाय छे। गुरुदेवे एनो विस्तार करता आत्मज्ञानीपणु अने समदर्शिका तेमज पूर्वकर्मना उदय मुजब योगनु वर्तवु तथा सहज स्वरूप दशामां आत्मानुं स्थित रहेवुं ए वात करी। अपूर्व वाणीनी वात करता केटलाक स्पष्टीकरण पण गुरुदेवे कर्या कि मुख केवड़ी होय, एवी रीते आ ज्ञानी पुरुष पण मुख होय एटले वाणीनो एवो योग न होय, एथी एम न समझी लेवुं के ए आत्मज्ञानी नथी। अहीं पुस्तकना 66मा पाना ऊपर बीजा पेरेग्राफमां जे वात करी छे एने फरीथी आजे लईए छीए अने पछी आगळनो स्वाध्याय वधारीए छीए। गुरुदेव कहे छे कि अज्ञानीनी वाणी करता आत्माना ज्ञाता अने अक्रिय निर्मळ ज्ञान स्वरूपमां रमण करनारा ज्ञानीनी वाणी प्रत्यक्ष जुदी पड़े छे, प्रत्यक्ष जुदी पड़े छे। आत्मज्ञानीनी वाणी अने अज्ञानीनी वाणीमां तो घणो फेर छे। कोई मात्र शास्त्रना वाचन करे अने एने माहितीरूप ज्ञान होय तो तेनी वाणी अने आत्मज्ञानीनी वाणीमां तो घणो फेर होय। आत्मज्ञानीने तो अनुभव थयो छे अने पोताना आत्मानो अनुभव थया पछीथी बधुं स्पष्ट छे। जगत आखाथी पोते जुदा पड्या छे, स्व परनुं भेद ज्ञान वर्ते छे एटले क्यांय पछी याद करीने के भूखीने के एम कंई समजावुं पड़तुं नथी। सहज भावे अंतरमांथी वाणी तो आवे।
જુઓ ને ગુરુદેવ નો કેવો ક્ષયોક્ષમ હતો, આત્મજ્ઞાની ક્ષમ હતો, એમને તો બધું અંદર માંથી આવતું હતું. અને એ પણ કેવું, ક્યાંય શાસ્ત્રની વાત સાથે વિરોધાભાસ ન થાય એવું. કૃપાળુદેવને પણ એમ જ હતું. કૃપાળુદેવ તો શાસ્ત્રની ભાષાનો ઉપયોગ કર્યા વિના, પોતાની ભાષાના ઉપયોગ દ્વારા કેટલાય શાસ્ત્રોના સારને એકાદ બે લીટીની અંદર સમજાવી દેતા હતા. એવી એમની અપૂર્વ વાણી. એટલે જેને અપૂર્વ વાણી કહી છે ને, અજ્ઞાનીની વાણીમાં પરભાવનું સ્થાપન હોય છે, ત્યારે જ્ઞાનીની વાણીમાં અવિરોધ અનેક ન્યાય સહિત ત્યાગવાદ પણ હોય છે. એટલે કે જ્ઞાનીની વાણી ત્યાગવાદ મુદ્રિત હોય છે, એમાં કોઈ દોષ આવતા નથી. આ વાત આપણે ગઈકાલના સ્વાધ્યાયમાં કરી હતી. હવે આગળ અહીંયાથી સ્વાધ્યાય લઈએ. ગુરુદેવ કહે છે કે શ્રીમદજીએ આ ગાથાનો અર્થ સમજાવતા એક એવી કડી આપી છે કે સ્વરૂપ સ્થિત ઈચ્છા રહિત વિચરે પૂર્વ પ્રયોગ અપૂર્વ વાણી પરમકૃત સદગુરુ લક્ષણ યોગ. દસમી ગાથામાં બીજી રીતિમાં તો આ જ વાત છે, અપૂર્વ વાણી પરમકૃત સદગુરુ લક્ષણ યોગ. પણ અહીંયા પહેલી લીટીમાં એમ કહ્યું કે સ્વરૂપ સ્થિત ઈચ્છા રહિત વિચરે પૂર્વ પ્રયોગ, આત્મજ્ઞાન સમદર્શિતા વિચરે ઉદય પ્રયોગ, એને સ્થાને એમ કહ્યું કે સ્વરૂપ સ્થિત ઈચ્છા રહિત વિચરે પૂર્વ પ્રયોગ. એને સમજાવતા કહે છે કે આત્મ સ્વરૂપને વિશે તેમની સ્થિતિ છે, આત્મ સ્વરૂપને વિશે તેમની સ્થિતિ છે, પોતાના સ્વરૂપને વિશે સ્થિતિ છે. જો નિર્વિકલ્પ ધ્યાનમાં તો પોતાના સ્વરૂપમાં એકાગ્રતા કરીને રહ્યા છે એટલે કોઈ બીજો વિકલ્પ પણ ઉઠતો નથી, પણ એવા આત્મજ્ઞાની સંત અને જો હજી ચારિત્રનો પુરુષાર્થ ઉપડ્યો નથી તો ચોથા ગુણની દશામાં છે એવા આત્મજ્ઞાનીને પણ બહારમાં હોય છે ત્યારે પણ દ્રષ્ટિ તો સ્વરૂપ તરફ જ રહે છે. એમની દ્રષ્ટિમાં પોતાનું જેવું છે તેવું સ્વરૂપ યથાર્થ આવ્યું છે, યથાર્થ જણાયું છે, એટલે કાંઈ કોઈ બીજી માન્યતા નથી. પોતા સંબંધી પણ અન્ય પ્રકારે કોઈ બીજી માન્યતા નથી અને જગત સંબંધી પણ કોઈ બીજા પ્રકારે માન્યતા છે જ નહીં. વસ્તુના સ્વરૂપને જેમ છે તેમ જ એ તો શ્રદ્ધે છે, માને છે. એટલે આત્મ સ્વરૂપને વિશે તેમની સ્થિતિ છે એટલે રાગ આદિમાં વર્તન નથી. બહારમાં છે તો ક્યારેક આપણને એમ લાગે કે એ કર્મના ઉદય સાથે જોડાયા છે, શુભાશુભ ભાવે થતા પણ આપણને લાગે, પણ એ સાથે શુભાશુભ ભાવ સાથે એમને ક્ષણિક જોડાણ છે અને એ પણ એના સ્વામિત્વ વિનાનું જોડાણ છે. શુભ કે અશુભ ભાવ આવી ગયા છે તો એને પોતાની નબળાઈ સમજે છે અને એના એ સ્વામી પણ થતા નથી. કોઈ પણ શુભ ભાવના નાની સ્વામી થતા નથી, એ ભાવમાં ઈષ્ટ પણ માનતા નથી, એ ભાવથી પોતે તદ્દન જુદા છે એવું એમને સ્પષ્ટ ભાન અને જ્ઞાન છે. એટલે રાગ આદિમાં વર્તન નથી. આત્મ સ્વરૂપને વિશે તેમની સ્થિતિ છે એટલે રાગ આદિમાં વર્તન નથી. વિષય કસાય માન અપમાનથી રહિત છે. જો એમાં બળજોરીપૂર્વક કોઈ વિષય કસાય અને માન અપમાનથી રહિત થવાનો દેખાવ કરી શકે પણ એ લાંબુ ટકતું નથી, ઉપરથી એવો ઢોંગ કરી શકે પણ એ કાંઈ વાસ્તવમાં રહેતું નથી. આત્મજ્ઞાની સંતને તો એ સહજ છે કે સ્વરૂપમાંથી આવતા અતિન્દ્રિય અલૌકિક આનંદનો એમણે
અનુભવ થયો છે એટલે હવે જગતના કોઈ પદાર્થ પ્રત્યે સુખ બુદ્ધિ નથી. એટલે પાંચે ઇન્દ્રિયોના વિષયો જેમાંથી જગતના લોકોને અજ્ઞાની લોકોને સુખ પ્રાપ્ત કરવાની બુદ્ધિ પડી છે એવા પાંચે ઇન્દ્રિયના વિષયોમાં જ્ઞાનીને તો કોઈ રસ પડતો નથી, કોઈ રુચિ થતી નથી, એ તરફ એમને તો ઉદાસીનતા જ વર્તે છે. એટલે વિષય પ્રત્યે તો ઉદાસીનતા છે. કષાયની વાત કરીએ, ક્રોધ માન માયા લોભ, એનાથી એ કઈ રીતે રહિત થાય છે? તો કષાયનું મૂળ કારણ શું છે? કષાયનું મૂળ કારણ શું છે? તે શરીર સાથેનું એકત્વ, વર્તમાન જે પર્યાય છે એની સાથેનું એકત્વ, મનુષ્યની પર્યાય છે તો પોતાને મનુષ્ય માનવું એવું એ પર્યાય સાથેનું એકત્વ. એટલે આ પર્યાયમાં જે જે સંયોગો પ્રાપ્ત થયા છે, જે કાંઈ મળ્યું છે, શરીર સંબંધી મળ્યું છે કે પોતાની આસપાસમાં મળ્યું છે, એ સંબંધી પોતાને જ્યારે પ્રતિકૂળતા થાય છે તો એને દુઃખ લાગે છે અને એમ એ દ્વેષી થાય છે કે ક્રોધી થાય છે. એટલે એને ક્રોધ અને દ્વેષ થવાનું જે કારણ છે એ તો વર્તમાન પર્યાયમાં પોતાપણું કરવાને લીધે છે. એવી જ રીતે માન માયા લોભનો વિચાર કરીએ તો દ્વેષની અંદર માન આવી જાય છે. આપણે રાગ અને દ્વેષ કહીએ છીએ તો એમાં દ્વેષની અંદર માન આવી જાય છે, ક્રોધ પણ આવી જાય છે. છતાં આપણે વધારે વિચાર કરીએ એના સંબંધી માન સંબંધી કે માન જ જીવને નડે છે, તો માનમાં પણ એમ જ છે કે પોતાની જે વર્તમાન દશા છે, વર્તમાન અવસ્થા છે, એને એ પોતાની માને છે અને એ દશાની સાથેનું એટલું બધું એકત્વ પડ્યું છે કે એને કોઈક બીજો કાંઈ પણ કહે છે તો એને અપમાન લાગે છે. એ દશાને બીજો કોઈક માન આપતો નથી તો એને અંદરમાંથી વાડ થાય છે. પણ આ જ્ઞાની છે એ તો જાણે છે કે આ વર્તમાન દશા જેવડો અને જેવો હું નથી, હું તો ભગવાન આત્મા એકાળ જ્ઞાયક શુદ્ધ છું. એટલે એને એ સંબંધી કાંઈ થતું નથી, એને માન અપમાન સાથે કાંઈ સંબંધ નથી. એ સમજે છે કે જે માન અને અપમાન છે એ બધા તો આ પર્યાયમાં જે વર્તમાન દશા છે એના માન અને અપમાન છે. જ્યારે આ પર્યાય જ રહેવાની નથી, આ પર્યાય ક્ષણિક છે, તો પછી એના માન અપમાન સામે શું જોવું નથી? માયા અને લોભ પણ શેને કારણે થાય છે? આ વર્તમાન દશા છે અને એના સંબંધી જે કંઈ પ્રાપ્ત થયું છે એ બધું વધારે પ્રાપ્ત કરવા એવા પરિગ્રહને ગ્રહવા સંબંધી એને લોભ હોય, પણ એ જાણે છે કે આ પર્યાય જ ક્ષણિક છે, આ મનુષ્યની પર્યાય જ ક્ષણિક છે, તો આ ધન સંપત્તિ આ બધાના લોભ અને એને માટે થઈ એને કપટ કરવા કે માયા કરવી એ તો બધું અસ્થાને છે. એટલે જ્યારે એ પોતે વર્તમાન પર્યાયથી જુદા પડી ગયા છે, આ મનુષ્યપણું છે તો મનુષ્યપણાથી અને એ દેવપણું છે તો દેવપણું, એનાથી પોતે જુદા થઈ ગયા છે, પોતે પોતાને શુદ્ધ સ્વરૂપે જ નિહાળે છે, શ્રદ્ધે છે, એવી જ્યારે દશા થઈ છે ત્યારે પછી આ કષાયો આપોઆપ જ મંદ પડી જાય છે. કષાયો રહેતા ગુરુદેવે તો એક લીટી લખી છે પણ આપણે એના ઉપર વિચાર કરવાનો ને. શું કહ્યું ગુરુદેવે? કે આત્મ સ્વરૂપને વિશે તેમની સ્થિતિ છે એટલે રાગ આદિમાં વર્તન નથી. પછી વિસ્તાર કર્યો, વિષય કષાય માન અપમાનથી રહિત છે. આ રીતે એ વિષય કષાય માન અપમાનથી રહિત થાય છે. કાંઈ પ્રયત્ન કરવો પડતો નથી. જ્યારે પોતે પોતાના સ્વરૂપનો વિચાર કરે છે ત્યારે બધું સહેલું થઈ જાય છે. માત્ર પૂર્વે ઉત્પન્ન થયેલા એવા કર્મના
પ્રયોગથી વિચરે છે. પૂર્વના કર્મના ઉદય છે તો એને એ જાણે છે અને એ સંબંધી પોતે કાંઈ કરી શકતા નથી. જેમ કે આ શરીરને વિશે એવું થયું છે તેમાં એ કાંઈ કરી શકતા નથી. જેવું શરીર છે તેવું શરીર છે તો છે, એમાં એ કાંઈ ફેરફાર કરવાનો પ્રયત્ન કરતા નથી અને એ ચાલે છે તેમ જ ચાલે છે. જેવા સંયોગો મળ્યા છે એ પ્રમાણે જ થાય છે. કૃપાળુદેવને હીરાના વેપારના સંયોગો પ્રાપ્ત થયા હતા, હીરાનો વેપાર થતો હતો, પણ એના એ સ્વામી ક્યારેય થાય નહીં. સંયોગો જે પ્રાપ્ત થયા છે અને સંયોગોમાં એ દેખાય છે, છતાંય એનાથી એ અલિપ્ત જ રહે છે. એવા અનેક પ્રકારે કર્મના ઉદયને કારણે સંયોગો એમને હોય, પણ એનું એમને એકત્વ નથી, એનું મમત્વ નથી, એમાં ઇષ્ટ બુદ્ધિ નથી, એ સારા છે એવો ભાવ પણ નથી. માત્ર એના એ જ્ઞાતા દ્રષ્ટા થઈ અને રહ્યા છે એમ એ કર્મના પ્રયોગથી વિચરે છે. બોલવાની, ચાલવાની, ખાવા પીવાની પણ ઈચ્છા નથી. કોણ ખાય, તે ઘણી વાર આ વાત કરે છે. કોણ બોલે, વાણી તો ઉજ્જવળ છે, વાણીના કારણે નીકળે છે. અમે ક્યાં સમજાવીએ છીએ? આવી વાત ગુરુદેવના પ્રવચનમાં સાંભળવા મળે, કોઈકે એવું કહ્યું હોય ત્યારે ગુરુદેવ કહે છે કે અમે ક્યાં સમજાવીએ છીએ, વાણીના કારણે નીકળે છે. સૌ પોતાની જ્ઞાન ક્રિયા કરે છે, અમે તો ભગવાન આત્મા છીએ. એટલે બોલવાની, ચાલવાની, ખાવા પીવાની પણ ઈચ્છા નથી. તો જ્ઞાનીની આખી વાત સીધી છે પ્રભુ, જ્ઞાની વિશે તો શું વાત કરીએ, દિવસોના દિવસો સુધી એની વાત કર્યા કરીએ, એવી એ વાત છે. અંદરથી પ્રકૃતિના ઉદય સાથે જે વિકલ્પ આવે તેનો વિવેક છે. કર્મના ઉદય આવ્યા હોય અને એનું લક્ષ કરતા ક્ષણિક એવા કાંઈ વિકલ્પ આવે છે તો પણ એ વિવેકપૂર્વક વર્તે છે, હિત અને અહિતને બરાબર જાણે છે, ગમે તેમ વર્તતા નથી. સત્ય અને અસત્યને બરાબર જાણે છે, અસત્યનો પક્ષ લેતા નથી. પૂર્વકર્મ અનુસાર તેમના દેહનું વર્તન થાય છે. પૂર્વકર્મના આવરણની નિજરા થવારૂપ સહજ પવિત્ર તેમની જ્ઞાન દશા છે. એમ કહ્યું ને કે વિચરે ઉદય પ્રયોગ, એની આ વાત ચાલે છે. આગળ કહે છે કે અત્રે સ્વરૂપ સ્થિત દશા કહી, તેથી સંપૂર્ણ સ્થિત દશા નથી પણ હજી સાધક સ્વભાવ છે, અર્થાંત જ્ઞાન દશા કહી છે. અહીંયા આ જે કૃપાળુદેવે કડી કહી ને કે સ્વરૂપ સ્થિત ઈચ્છા રહિત વિચરે પૂર્વ પ્રયોગ, તેનો વિસ્તાર કરતા ફરીથી ગુરુદેવ સમજાવે છે કે અહીંયા જે આ કહેવામાં આવ્યું તે સ્વરૂપ સ્થિત દશા, તો હજી સંપૂર્ણ સ્વરૂપને વિશે સ્થિરતા થઈ નથી, કે તેથી તો સાધક સ્વભાવ છે, સાધક દશા છે, એટલે જ્ઞાન દશા છે. તેરમે ગુણ સ્થાનકે સર્વજ્ઞ થયા પછી તો એ સ્વરૂપને વિશે સ્થિર થાય છે, એટલે હજી એ દશા નથી થઈ, એટલે સાધક ભાવ છે. ધીરમે ગુણ સ્થાનકે સર્વજ્ઞ થયા પછી તો આત્માના ગુણને આવરણ કરનાર કોઈ ઘાતી કર્મ નથી, છતાં ત્યાં દેહ છે, દેહ સાથે રહ્યા છે, કેમ કે ચાર ઘાતી કર્મો હજી બાકી રહ્યા છે. એટલે કહે છે ગુરુદેવ કે અને વાણીયોગ કદાચ હોય છે પણ અત્રે અંશે અંશે સ્થિરતા થઈ છે. વળી આ સદગુરુમાં ચારિત્ર દશા છે, તેમાં ઈચ્છા રહિત પણ છે અને માન અપમાન તૃષ્ણા પરિગ્રહ નથી. અહીંયા તો કોની વાત ચાલે છે? સાધક દશા છે એની વાત ચાલે છે, અને એમણે જે સ્વરૂપ સ્થિત દશા છે એની અહીંયા વાત કરી છે. મુખ્યપણે તો છઠ્ઠા ગુણ સ્થાનકની વાત છે. આપણે પહેલા જ વાત એ કરી કે ઉપદેશક પણ ક્યારે હોય, તો કે છઠ્ઠા ગુણ સ્થાનક.
સદગુરુ આપણે જે કહીએ છીએ તો સદગુરુ એ છઠ્ઠા ગુણ સ્થાને જે આત્મજ્ઞાની પંથ છે, પોતે પોતાના સ્વરૂપને વિશે રહે છે એટલે સાતમા ગુણસ્થાનની દશા એમને અંતર્મુહૂર્તમાં આવી જાય છે એવા આત્મજ્ઞાની સંત છે. 48 મિનિટ કરતા ઓછા સમયમાં પોતાના સ્વરૂપને સ્પર્શે જ છે, વારંવાર પોતાના સ્વરૂપમાં જાય છે એવા આત્મજ્ઞાની સંત કે જે પોતે જયારે સાતમેથી છઠ્ઠે આવે છે એટલે કે સ્વરૂપમાંથી બહાર આવ્યા છે, નિર્વિકલ્પ ધ્યાનમાંથી બહાર આવ્યા છે, તો એ વખતે એમને છઠ્ઠા ગુણસ્થાનની દશા છે. કે છે કે અત્રે મુખ્યપણે છઠ્ઠું ગુણસ્થાન છે, છઠ્ઠા ગુણસ્થાનની અહીંયા તો આપણે વાત કરી. ચોથા પાંચમા ગુણસ્થાનની ભૂમિકામાં સર્વવિરક્તિપણું નથી, એટલે તેમાં મુખ્યપણે ઉપદેશકપણું કહ્યું નથી, મુખ્યપણે ઉપદેશકપણું નથી કહ્યું, મુખ્યપણે નથી કહ્યું. પણ પાંચમા ગુણસ્થાને પણ એવું ઉપદેશકપણું હોય છે, નથી હોતું એમ. ચોથા ગુણસ્થાને પણ માર્ગદર્શકપણું હોય છે, એથી વિશેષ પણ હોય છે. ઉપાળુદેવ અને ગુરુદેવનું ગુણસ્થાન આપણે એમ કહી શકીએ કે પાંચમું, એટલે મુનિ દિગંબર નથી થયા એટલે અંતરંગ દશા ઘણી અદભુત હતી, તે છતાંય સાતમે છઠ્ઠે નથી. પણ દેશ વીરતિ છે એટલે પાંચમા ગુણસ્થાનની દશા એમની કહી શકાય. અહીંયા કહે છે કે ઈચ્છા નથી તથા પૂર્વ પ્રારબ્ધ ઉદયને ખપાવવા માટે જ માત્ર જેમનું વિચારવું થાય છે, એટલે કે આ આહાર વિહાર આદિ જે થઈ રહ્યું છે તે પૂર્વના કર્મ છે, એના ઉદય છે એટલે થાય છે, એટલે એમને હજી દેહ સાથેનો એવો યોગ છે એટલે એ થાય છે. વળી તેમની વાણીમાં અપૂર્વતા કઈ છે, તેનું કારણ એ છે કે પુણ્યના અતિશય વાળો વાણી યોગ જેમને નથી એ સદગુરુ ન કહેવાય એમ નહીં, પણ અહીંયા મુખ્યપણે ઉપદેશક ગુરુના લક્ષણ કયા છે એટલે એ અપેક્ષાથી અપૂર્વ વાણીનો એમને યોગ છે. પણ એમ ન માની લેવું કે આત્મજ્ઞાની ને અપૂર્વ વાણીનો યોગ ન હોય તો આત્મજ્ઞાની પણ ન હોય એમ ન માની લેવું, એટલે કેમ કે વાણી જે છે એ પુદ્ગળ છે, એ કાંઈ આત્માના પરિણામ નથી, પણ આત્મજ્ઞાની છે અને એને જો વાણીનો યોગ છે તો વાણી એવી જ હોય, વાણી એવી જ હોય, અપૂર્વ વાણી જે આપણે અત્યારે વર્ણન કર્યું એવી જ હોય. પણ એવી વાણી નીકળવી, એવી મિષ્ટ વાણી નીકળવી એ પણ પુણ્યનો એવો ઉદય છે. એટલે કહે છે કે પુણ્યના અતિશય વાળો વાણી યોગ જેમને નથી એ સદગુરુ ન કહેવાય એમ માનવું નહીં, એ આત્મજ્ઞાની હોય એ સદગુરુ હોય, ભલે એટલો વાણીનો એમને યોગ ન હોય એટલે કે બીજાઓની જેમ એ સૌને ગમે એવા વ્યાખ્યાન કરી શકતા ન હોય, અને કે એવી વકૃત્વ કળા હોય છે કે જેને કારણે થઈને સૌને મોહી લે એવા વ્યાખ્યાન કરે, એ વકૃત્વ કળા છે, તો એવી ન હોય. પણ જે કાંઈ એવા સદગુરુ આત્મજ્ઞાની જે કાંઈ બોલે એ વાણી છે, તે જીનવાણીથી વિરોધવાળી ન હોય, જીનવાણી સાથે એને ક્યાંય વિરોધ ન હોય, અને જે કાંઈ એ વાણી દ્વારા આપે એના દ્વારા જીવનો ઉદ્ધાર થાય, જીવને એ સમ્યક્તો પામવામાં નિમિત્ત કારણ જરૂરથી થાય, કદાચ એવો વાણીનો એમને પુણ્યનો એવો અતિશય ન હોય તો પણ કાંઈ એ સદગુરુ ન કહેવાય એમ નહીં. તો એક સરસ ઉદાહરણ આપ્યું છે એને માટે ગુરુદેવે કે શિવભૂતિ મુનિ હતા, એ મુનિને એમના ગુરુએ ઉપદેશ આપેલો કે માતુષ એટલે કોઈથી સંતોષાવું નહીં, અને મારુષ એટલે કે કોઈ પ્રત્યે દ્વેષ કરવો નહીં. ગુરુના એ ઉપદેશનો ભાવ એવો હતો
કે વિકલ્પ પણ ન કરવો એટલે કે શુભાશુભ રાગની વૃત્તિમાં પણ જોડાવવું નહીં. વિકલ્પ પણ ન કરવો એટલે કે શુભાશુભ રાગની વૃત્તિમાં પ્રવૃત્તિમાં જોડાવવું નહીં. પૂર્ણ કૃત્ય કૃત્ય શુદ્ધ અવિકારી સ્વરૂપથી કિંચિત ઓછાનું લક્ષ ન કરવું. શું? પૂર્ણ કૃત્ય કૃત્ય શુદ્ધ અવિકારી સ્વરૂપથી જરાય ઓછું નહીં, એટલે એનાથી ઓછાનું લક્ષ ન કરવું. એટલે કે ઉપાધિ ભાવમાં ન સંતોષાવું. કાંઈક પ્રાપ્ત થયું હોય ને કાંઈક બીજું શુભ ભાવ રૂપ હોય તો એ ઉપાધિ ભાવ થયો તો એમાં ન સંતોષાવું. માત્ર શુદ્ધ અવિકારી પૂર્ણ નિજ અભિલાષા રાખવી અને એવો જ પુરુષાર્થ આગળવો. એટલે એમ એ ગુરુનો ઉપદેશ હતો કે કોઈથી સંતોષાવ નહીં. કોઈ એટલે અન્ય બીજા. શું બીજા? શુભભાવ વગેરેથી સંતોષાવું નહીં. એવા ઉત્કૃષ્ટ પ્રકારના શુભભાવ આવે, ભક્તિના ભાવ આવે, સ્તુતિ લખાઈ જાય તો કે એમાં સંતોષાઈ ના જવું કે અમે ધર્મમાં છીએ. પણ કેવી હોય અંદરમાં અભિલાષા કે પૂર્ણ પોતાના શુદ્ધ સ્વરૂપને પોતે પ્રગટ કરે. કે છે કે પૂર્ણ કૃત્ય કૃત્ય શુદ્ધ અવિકારી સ્વરૂપથી જરાય ઓછું નહીં, કિંચિત ઓછાનું લક્ષ ન કરવું. એટલે કે ઉપાધિ ભાવમાં ન સંતોષવું. અને આ વાત બરાબર સમજતા હતા. કોણ? વિભૂતિ મુનિ આ વાત બરાબર સમજેલા હતા. અને બીજી વાત પણ બરાબર સમજેલા હતા કે મારું કોઈ પ્રત્યે દ્વેષ કરવો નહીં. ગુરુના એ બંને વચનને બરાબર સમજેલા હતા. એમણે આત્મસાત તો કરેલું જ હતું. તેથી અંદરમાં અવિકારી પવિત્ર સહજ આનંદની દશા એમને ઉત્પન્ન થયેલી. છતાંય માતુષ મારુષ એવા બે શબ્દો ગુરુએ આપેલા તે પણ યાદ રહ્યા નહીં. આ શબ્દો એ યાદ રહ્યા નહીં કે માતુષ ને મારુષ એમ જે શબ્દો જે કહ્યા એ યાદ રહ્યા નહીં. એને આત્મસાત કરી લીધા, એ ભાવમાં રહ્યા એટલે આનંદની સહજ દશામાં હતા. કોની વાત છે? શિવભૂતિ મુનિ. આવી એમની દશા. એટલે ગુરુ કહેવા શું માગે છે, શું સમજાવવા માગે છે કે તેમની પાસે વાણીનો યોગ ન હતો કે જેથી બીજાને આત્માનું અનેકાંત સ્વરૂપ સમજાવી શકે. પોતાને એટલું યાદ રહેતું ન હતું એટલે સમજાવી શકે એમ ન હતું. તેમની પાસે એ જાતની વાણીનો ઉદય ન હતો. છતાં કોઈ પણ વિપરીત તત્વ કહે તો તે એટલે કે શિવભૂતિ મુનિ માને નહીં, તો તેઓ એ માને નહીં, એને માન્ય ન રાખે. કોઈ વિપરીત તત્વ કહે, વિપરીત વાત કહે, જીનવાણીથી વિપરીત વાત કહે તો કાંઈ એને એ માન્ય રાખે નહીં. ભલે પોતે જાતે છટાદાર પ્રવચન ના આપે પણ કોઈક વિપરીત વાત કરે તો એમાં હામાં હા પુરાવી દે એમ નહીં, તરત જ એનો તો એ નિષેધ કરે, વિરોધ કરે કે ના આ જીનવાણીથી વિરુદ્ધ છે. કોઈ પણ કર્મ સંજોગમાં ક્ષોભ ન પામે એવી પવિત્ર અને નિસંગ સ્થિરતા અભિપ્રાયમાં હતી. કોઈ પણ કર્મ સંજોગમાં પોતે ક્ષોભ ન પામે અને આત્માથી એના ક્ષોભ ન પામે. કર્મના સંયોગો તો ગમે તે હોય પ્રભુ, પોતે ભગવાન આત્મા એનાથી જુદો છે તો પછી એમાં કેમ ક્ષોભ પામે? જે છે તે છે, એની સાથે મારે શું છે? હું તો પ્રભુના જ્ઞાનમાં સિદ્ધ સમાન જણાયો છું ને, મારે ક્યાં બીજા માન અને અપમાન ને આ બધા સાથે સંબંધ છે? આ વર્તમાન પર્યાય એટલો સમય, અને એ વર્તમાન પર્યાયને જોઈને કોઈ માન આપે કે એના પ્રત્યે અપમાનજનક શબ્દો બોલે ગમે તે કરે, તેથી મને શું ફેર પડે છે? હું તો ભગવાન આત્મા ત્રિકાળ શુદ્ધ છું, અને એ વાત તો મને પ્રભુ પાસેથી પ્રાપ્ત થઈ છે. પ્રભુના જ્ઞાનમાં હું સિદ્ધ સમાન જણાયો છું તો પછી એમ જ છે, એનાથી વધારે બીજું મારે માન શું જોઈએ છે? જીવે આ સમજવાની જરૂર છે કે ભાઈ તું
પ્રભુના જ્ઞાનમાં સિદ્ધ સમાન જણાયો છે અને એ વાત તને કૃપાળુ દેવે કહી કે સર્વ જીવ છે સિદ્ધ સમ જે સમજે તે થાય, તો પછી તારે હવે બીજા કોના સર્ટિફિકેટની જરૂર છે? તારે કોની પાસેથી પ્રમાણપત્ર મેળવવું છે કે તું મોટો છે? પ્રભુએ તો તને મોટો કહ્યો, હવે એનાથી પ્રભુથી બીજું કોણ મોટું છે? રાખ તો વિચાર કર, પ્રભુના જ્ઞાનમાં તું હું સિદ્ધ સમાન દેખાયો, એનાથી વિશેષ તારે શું જોઈએ છે? આટલું મોટું પ્રમાણપત્ર તને મળી ચૂક્યું છે, છતાંય તું આ બહારમાં માન અને અપમાનની માથાકૂટમાં પડ્યો છે. મને કોઈએ બોલાયો ને મને કોઈએ ન બોલાયો, અમે ત્યાં ગયા ને પેલાએ તમારો ભાવ પણ પૂછ્યો નહીં, અમને એમ પણ કહ્યું નહીં કે તમે બેસો. એ ભાઈ તું શું આ લઈને માંડીને બેઠો છે? કર્મના ઉદય પ્રમાણે જે થાય છે તે જોયા કરને, તારે એ બધા સાથે શું સંબંધ છે? તું ભગવાન આત્મા પરિપૂર્ણ છો, અંદરમાં તું પ્રભુ છો, અનંત ગુણનો સ્વામી છો, તારે બીજું શું જોઈએ છે? આ જીવ એ વાતને સમજતો જ નથી. શ્રીભૂતિ મુનિ તો બરાબર સમજતા હતા, એટલે એમના અભિપ્રાયમાં તો બરાબર જ હતું. એવી પવિત્રતા અને નિસંગ સ્થિરતા અભિપ્રાયમાં હતી, અને એ સત્પુરુષ કહેવાય. એવા એ સત્પુરુષ હતા. તો અહીંયા તો વાણીના યોગ સંબંધીની આપણે વાત કરી રહ્યા હતા. અપૂર્વ વાણી એ સંબંધમાં ઘણી સ્પષ્ટતાઓ ગુરુદેવે કરી. અહીંયા 67મા પાના ઉપર બીજા પેરેગ્રાફમાં આગળ કહે છે સોફિરિટીમાં કે સત્પુરુષ જ્ઞાનીને વાણીનો યોગ હોય તેના નિમિત્તથી ઘણા આત્માર્થી જીવોને આત્મબોધનો ઉપકાર થાય તે માટે અપૂર્વ વાણી યોગવાળા સદગુરુને લક્ષમાં લઈને અહીં આ ગાથા કહેવામાં આવે છે. વચનનો અતિશય તે પુણ્યયોગ છે. વચનનો અતિશય તે પુણ્યયોગ છે. વાણી મધુરી હોય અને ભાષા શૈલી ક્રમબદ્ધ આવે તે પુણ્ય પ્રકૃતિનું કારણ છે. તેમાં ઉત્કૃષ્ટ અતિશય જેમની વાણીમાં હોય તે અલૌકિક પુણ્ય પ્રભાવ શ્રી તીર્થંકર કેવળી ભગવાનને જ હોય. સર્વોત્કૃષ્ટ વાણી સંબંધીનું પુણ્ય કોને હોય? તીર્થંકર ભગવાનને જ હોય. છતાંય કહે છે ગુરુદેવ, કહે છે છતાં પણ કહે છે કે પણ તે પુણ્યનો પ્રભાવ આત્મગુણમાં ન ખતવાય, એટલે એને આત્માનો ગુણ ન કહેવાય. કોઈ આત્માના ગુણનો વિકાસ થયો એમ ના કહેવાય. કહ્યું કે સર્વોત્કૃષ્ટ પુણ્ય વાણી સંબંધીનું એ તો તીર્થંકર ભગવાનને કેવળી ભગવાનને જ હોય એવો ઉદય એમને આવે, એટલે એમની વાણી અપૂર્વ ઓંકાર ધ્વનિ જે નીકળે તે એવી હોય કે સાંભળતા જ આનંદ આનંદ થાય અને પોતાના પ્રશ્નોના સમાધાનો એમાંથી પ્રાપ્ત થઈ જાય, એવી એ ઉત્કૃષ્ટ વાણી. બધા જીવોને પોતાની જે ભાષા છે એમાં એ સમજાઈ જાય, સમાધાનો મળી જાય, અને જાણે કે કાનમાં અમૃત ન રેડતા હોય એવું સુખ પ્રાપ્ત થાય. નિયમસારમાં એમના એક કળશની અંદર આવી વાત આવી છે કે પ્રભુની વાણી કેવી હોય? તો કે એવી અપૂર્વ વાણી હોય કે જે સાંભળતા જાણે કે કાનમાં ભવ્ય જીવોના કાનમાં અમૃત રેલાઈ રહ્યું છે, એવી એ વાણી હોય, એવા શબ્દો ત્યાં કહે છે. બધું પણ અહીંયા કહે છે કે ઉત્કૃષ્ટ અતિશય જેમની વાણીમાં હોય તે અલૌકિક અલૌકિક લૌકિક નહીં તેવી અલૌકિક પુણ્ય પ્રભાવ શ્રી તીર્થંકર કેવળી ભગવાનને જ હોય. એવું ઉત્કૃષ્ટ પુણ્ય વાણી સંબંધીનું તો પ્રભુને જ હોય છે, પણ છતાં પણ એ તે પુણ્યનો પ્રભાવ આત્મગુણમાં ન ખતવાય. ન ખતવાય એટલે ખતવણી કરીએ ને, જે વસ્તુ જે ખાતે લઈ જવાય તે ખાતે લઈ જવાય ને, જે નામું લખીએ તો જે ઉધારમાં લઈ જવાની ચીજ હોય તેને ઉધારમાં ખતવવાનું હોય, ને જેને જમામાં ખતવવાનું ત્યારે એ જમામાં ખતવવાનું, અને જેના ખાતામાં નખાય તેના ખાતામાં નખાય ને. એવી રીતે અહીંયા કહે છે કે આ પુણ્ય પ્રભાવ છે, તો પુણ્ય પ્રભાવને તમે પછી
આત્મગુણ તરીકે લઈ લો એમ ન હોય, કોઈ આત્માના ગુણને કારણે થાય છે એમ નથી, પુણ્યનો પ્રભાવ જ છે. કે છે કે તે પુણ્યનો પ્રભાવ આત્મગુણમાં ન ખતવાય, એવો યોગ હોય, વાણીનો એવો અપૂર્વ યોગ હોય, પુણ્ય એવા હોય કે એની વાણી તમને મિષ્ટ લાગે, વાણી ગમે, સાંભળવી ગમે. વક્તૃત્વમાં તો ઘણા લોકો કુશળ હોય છે, પબ્લિક સ્પીકિંગ ના ક્લાસ હોય છે, વક્તૃત્વ કળા ના સ્કૂલમાં ભણતા હતા ત્યારે એવા બધા ક્લાસ પણ થતા હતા. પણ એથી શું થયું? અહીંયા તો આત્મજ્ઞાનની વાત ચાલે છે કે જે આત્મજ્ઞાની છે એના તો બે શબ્દો પણ પૂરતા છે. એ બે શબ્દ બોલે એમાંથી આપણને ઘણું પ્રાપ્ત થાય, અને પેલો પંડિત બે દિવસ સુધી બોલે તોય આપણને કાંઈ પ્રાપ્ત ન થાય. જે આત્મજ્ઞાની છે એની નિશ્રામાં રહીએ અને માત્ર બે કલાક એમની નિશ્રામાં રહ્યા હોઈએ અને બે ચાર વાક્યો જે બોલ્યા હોય પણ એમાંથી તમને ઘણો ઉઘાડ થઈ જાય, અને પેલા પંડિત સાથે તમે બે દિવસ ગાળ્યા હોય અને કેટલું તમને સમજાવ્યું હોય, કેટલોય સ્વાધ્યાય કરાયો હોય દિવસના ચાર ચાર કલાક, તો એ તમારા સમાધાન થવા હોય તો થાય, નહીં તો ન થાય. આવી વાત છે. જો નિમિત્ત કઈ કરે છે એમ કહેવાનો આશય નથી, પણ જયારે તમને જ્ઞાન થાય છે ત્યારે ઉચિત નિમિત્ત જ હોય છે, ગમે તેવા નિમિત્ત નથી હોતા. જેને પણ જ્ઞાન થાય ત્યારે તેને નિમિત્ત ઉચિત હોય. એટલે સમ્યક દર્શન થાય તો એમાં પછી નિમિત્ત કોણ હોય? મૂળથી કેવું હોય તો જીનવાણી એમ કહેવાય, જીનેશ્વર ભગવાન. એટલે જીનેશ્વર ભગવાન પોતે સાક્ષાત હોય એટલે એમની વાણી હોય, એમની વાણીમાંથી જે ગંધર્વ ભગવાને રચના કરી છે એ આગમો હોય, એટલે મૌખિક રીતે એવો આગમ અભ્યાસ થઈ ગયો હોય, અથવા તો એ આગમો મૌખિક રીતે જે 12 અંગ અને 14 ગુરુનું જ્ઞાન હતું એમાંથી જે શાસ્ત્રોની રચના આચાર્ય ભગવાને કરી એવા શાસ્ત્રો હોય, અથવા તો એવો ઉપદેશ હોય કે જીનવાણીને જેને આત્મસાત કરી છે, જેને એ શાસ્ત્રોની રચના કરી છે, એવા જ્ઞાની પુરુષનો ઉપદેશ હોય. પણ બધું એકનું એક જ થયું ને, છેવટે તો એનું ઉદ્ભવ સ્થાન ક્યાં છે? ઉદ્ભવ સ્થાન તો જીનેશ્વર ભગવાનની વાણીમાંથી છે ને. પ્રભુએ જે પ્રાપ્ત કર્યું છે એ નિમિત્તે આપણને પણ આ બધું પ્રાપ્ત થઈ જાય છે. પ્રભુની એ કરુણા છે, એટલે એ નિમિત્ત હોય, એવું ઉચિત નિમિત્ત હોય, એવું ઉચિત નિમિત્ત હોય જ્ઞાન થવામાં, એવું જ નિમિત્ત હોય. પછી પંડિત હોય અને પોતે આત્મજ્ઞાન પ્રાપ્ત કર્યું જ નથી અને માત્ર મતિ કલ્પનાએ કેટલીક વાતો કરે છે અને કેટલીક વાત માહિતી રૂપે જાણી છે પણ અંદરમાં તો એને કાંઈ છે નહીં, હવે એની વાણી ગમે તેટલી સારી હોય, મિષ્ટ લાગે, તે છતાં એ દ્વારા તમને આત્મજ્ઞાન થાય એમ બને નહીં, એ શક્યતાઓ હોતી નથી. તમને કદાચ એ સાંભળતા પોતાને પૂર્વભવમાં જે પુરુષાર્થ કરેલો છે એ પુરુષાર્થને કારણે કાંઈક યાદ આવી જાય અને સ્મરણમાં એ આવતા તમે પોતાની જાતે અંદરમાં ઉતરી જાઓ અને જે જ્ઞાન થાય એ વાત બરાબર છે. પણ અહીંયા તો જણાવવું એ છે, કહેવું એ છે કે જ્યારે સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન, સમ્યક ચારિત્રના પરિણામ થાય છે તે ઉચિત નિમિત્ત હોય છે. ઉચિત નિમિત્તની અંદર જે દ્રવ્ય સ્વરૂપ છે તે જીનેશ્વર ભગવાનની વાણીમાંથી જ આવેલું હોય છે. અહીંયા આગળ વાત કરે છે છેલ્લા પેરેગ્રાફના કે પૂર્ણ જ્ઞાન થયું નથી અને જ્ઞાનમય દશા વર્તે છે, છતાં બહારથી પુણ્ય કર્મનો યોગ કોઈ જ્ઞાનીને ન દેખાય તો તે ઉપરથી કોઈ જ્ઞાનીનો અંતરથી પણ અનાદર ન થાય તે લક્ષ રાખવું જોઈએ. પૂર્ણ જ્ઞાન થયું નથી અને જ્ઞાનમય દશા વર્તે છે એવા જ્ઞાની છે, છતાં બહારથી પુણ્ય કર્મનો યોગ કોઈ કોઈ જ્ઞાનીને ન દેખાય, એટલે કે બહારમાં ખ્યાલ ના આવે, એમને એવો પુણ્યનો ઉદય ન વર્તતો હોય તો આપણને એમની દશાનો ખ્યાલ પણ ના આવે કે બહારમાં કાંઈ એવું વાણી દ્વારા એવો કર્મનો પુણ્યનો ઉદય ન હોય એટલે વાણી દ્વારા કાંઈક ઉઘાડ કરતા હોય એવું આપણને ન લાગે. પણ
એથી કરીને એમની જ્ઞાનની દશા જે છે એ સંબંધી અનાદર ના કરાય, એ ધ્યાન રાખવું જોઈએ. ઓછું બોલતા હોય એવા ઘણા હોય છે, પોતાને ખૂબ અભ્યાસ હોય પણ પછી એ બોલતા ના હોય, પોતે આત્મજ્ઞાની હોય પણ બહુ ઓછું બોલતા હોય, પ્રવચનો ના આપતા હોય, પણ એથી કઈ એમનો અનાદર ના કરાય. અડસઠમાં વાના ઉપર આગળ કહે છે કે આત્માનું અનંત સામર્થ્ય સમજાવનાર સદગુરુના વાણી યોગ પાછળ રહેલ ભાવ તે લાયક જીવોને ઉપકારી થાય છે, તે માટે અત્રે વચન અતિશય વાળા સદગુરુનું વર્ણન કર્યું છે. એટલા માટે અહીંયા વચન અતિશય વાળા સદગુરુનું વર્ણન કર્યું છે. વચન અતિશય વાળા સદગુરુ એટલે કે જેને અપૂર્વ વાણી છે એની વાત અહીંયા લીધી છે. આત્માનું અનંત સામર્થ્ય સમજાવનાર એવા સદગુરુ જે છે એમની વાણીના યોગ પાછળ જે રહેલો ભાવ છે એ ભાવ દ્વારા જીવો આત્મજ્ઞાન પામે. પામે એટલે પામે છે તો પોતાના પુરુષાર્થથી, પણ એ એમાં નિમિત્ત કારણ બને છે. એટલે કૃપાળુદેવે અહીંયા એ રીતે વાત લીધી છે. કૃપાળુદેવે અહીંયા એ રીતે વાત લીધી છે કે અપૂર્વ વાણી એમ વાત લીધી છે. અને એટલે અપૂર્વ વાણી છે એટલે કે તો વાણીની અતિશય, એટલે વાણીનો અતિશય એટલે વચન અતિશય એવા એ સદગુરુની વાત અહીંયા લીધી છે. આગળ કહે છે ધર્મદેશના એટલે કે વાણી એવી વાણી કાને પડવી તે પુણ્યનો યોગ છે. એવું પુણ્ય હોય તો એવી ધર્મદેશના પ્રાપ્ત થાય એવી વાણી પ્રાપ્ત થાય. માત્ર તેનાથી લાભ નથી પણ અંતરંગમાં વિચાર કરીને ભાવ સમજવાનો પ્રયત્ન કરે તો તેનાથી લાભ છે. સાક્ષાત તીર્થંકર ભગવાનની વાણી પણ હોય તો પુણ્યના યોગે એ પ્રાપ્ત થઈ હોય, પણ માત્ર એ વાણીથી જ લાભ છે એમ નથી, સાથે પોતે એવો પુરુષાર્થ કરે તો લાભ છે. એવી વાણી તો સાંભળવા મળે, પુણ્યને કારણે એવી વાણી સાંભળવા તો મળે. અત્યારે મહાવીર ક્ષેત્રમાં 20 તીર્થંકર ભગવાન બિરાજે છે અને એમના સંબોધનમાં કેટલા જીવો બેઠા હોય છે, તે બધાને એ વાણી તો સાંભળવા મળે છે, પણ એ વાણીનો લાભ તો ત્યારે જ થયો કહેવાય કે પોતે સાથે એ સાંભળીને એવો પુરુષાર્થ કરે તો એ વાણીથી લાભ થયો કહેવાય. વાણી તો નિમિત્ત કારણ બને, અને નિમિત્ત કારણ ક્યારે બને કે પોતે પુરુષાર્થ કરે ત્યારે. કોઈ પણ વસ્તુને નિમિત્ત ક્યારે કહેવાય કે જ્યારે કાર્ય થાય ત્યારે. કાર્ય થયું નથી ત્યાં સુધી એને નિમિત્ત કહેવાતું નથી. કોઈ પણ કાર્ય થાય છે તેમાં આપણે જેની ઉપર આરોપ આપીએ છીએ કે આ નિમિત્ત, તો એને નિમિત્ત ત્યારે જ કહેવાય કે જો એ કાર્ય થયું હોય તો. કાર્ય થયા પહેલા એને નિમિત્ત કહેવાય નહીં, કાર્ય થયા પહેલા એને નિમિત્ત કહેવાતું નથી. રોટલી થઈ છે તો પછી એ વખતે એમ કહેવાય કે આ બેન એ રોટલી બનાવી, તો બેન નિમિત્ત છે, આ વેરણ નિમિત્ત છે, આ પાટલો નિમિત્ત છે, તરી નિમિત્ત છે. પણ એ બેન પણ ઉભા હોય, લોટ પણ તૈયાર હોય, અને તકીઓ ને વેલણ ને તવી ને બધું તૈયાર છે, એવરીથિંગ ઇઝ રેડી, પણ જ્યાં સુધી રોટલી નથી થઈ ત્યાં સુધી એ બધા નિમિત્ત કહી શકાય નહીં. કેમ ના કહી શકાય? કેમ કે રોટલી થઈ નથી, અને એ જ લોટ રોટલી બનાવવાના મશીનમાં નાખવામાં આવે, ટોટિયા મેકરમાં નાખવામાં આવે તો એ રોટલી બની જાય. તો પેલા બધા નિમિત્ત બાજુ પર રહી ગયા. રોટલી બનવામાં નિમિત્ત શું થયું? મશીન થયું, ને નાખનારો પેલો માણસ થયો. એટલે નિમિત્તો જ્યારે જ્યારે એ કાર્ય થાય ત્યારે કોણ હાજર હતું એને નિમિત્ત કહેવાય, ત્યાં સુધી એ નિમિત્ત કહેવાતા નથી. નિમિત્ત તો બદલાઈ પણ શકે, ઉપાદાન કારણ જે છે જે લોટ એ બદલાતો નથી. રોટલી એ લોટનું સ્વરૂપ છે એટલે એનું ઉપાદાન બદલાતું નથી. આ નિમિત્ત સંબંધી આ વાતને બરાબર ધ્યાન રાખવી. એમને આપણે એમ કહીએ કે આપણે નિમિત્ત શોધીએ, નિમિત્ત શોધીએ, નિમિત્ત શોધી શકાતા જ નથી, કેમ કે નિમિત્તનો આરોપ તો કાર્ય થયા પછીથી આવે છે. એટલે મોટી ભૂલ, મૂળમાં ભૂલ તો લોકોની આ જ છે કે એવું નિમિત્ત મળે તો કામ થાય એટલે નિમિત્ત શોધવા નીકળે. અરે ભલા ભગવાન, તારું કાર્ય થાય
ત્યારે જે હાજર હશે એની ઉપર નિમિત્તનો આરોપ આપવામાં આવશે, એને નિમિત્ત કહેવાશે. ક્યાં નિમિત્ત શોધવા નીકળી પડ્યો? એમ નિમિત્ત શોધવાથી નિમિત્ત એને કહેવાતું નથી. નાની નાની વાતમાં સમજવાની જરૂર છે. બધું લોકો આવો અમૂલ્ય ભાવ બગાડી નાખે છે, વેડફી નાખે છે, એ અણસમજમાં વેડફી નાખે છે. અહીંયા કહે છે કે સદગુરુ ઉપદેશની યથાર્થ વાણી દ્વારા પોતાના ગુણનું ગ્રહણ કરે, એટલે કે પ્રસન્ન ચિત્તથી આત્માની વાત અંતરંગમાં બેસી જાય અને ધારણા વિના સહેજે અંતરમાં પ્રતીતિની હા આવી જાય, તો અપૂર્વ વાણીનો લાભ તે સમજનાર મુમુક્ષુને થાય. પેલા ઉપર એમ કહ્યું ને કે એવી ધર્મદેશના એવી વાણી કાને પડવી તે પુણ્યનો યોગ છે, પણ તે માત્ર વાણીથી લાભ થાય છે એમ નથી, સાથે એવો પુરુષાર્થ હોવો જોઈએ. એટલે અહીંયા એની સ્પષ્ટતા કરી છે કે સદગુરુ ઉપદેશની યથાર્થ વાણી દ્વારા, સદગુરુના ઉપદેશ જે છે એ યથાર્થ વાણી દ્વારા પોતાને પકડાય, સમજાય, એનું ગ્રહણ થાય, અથવા તો જીનેશ્વર ભગવાન સાક્ષાત બિરાજતા હોય તો એમની વાણી દ્વારા પરમ સત્ય સમજાય અને એનું ગ્રહણ થાય, એટલે કે એ પ્રસન્નચિત્તથી એ વાતને આત્મસાત કરે અને અંતરમાં એ વાત બેસી જાય અને ધારણા વિના સહેજે અંતરમાં પ્રતીતિની હા આવી જાય, હા એમ જ છે, અંદરમાંથી એ વાત સ્વીકાર થઈ જાય, તો અપૂર્વ વાણીનો લાભ એને થયો એમ કહેવાય. સત્યનો સ્વીકાર અંદરમાંથી થઈ જવો જોઈએ. સાંભળીએ, હા પાડીએ, બોલીએ એટલે સ્વીકાર થયો છે એમ નહીં. સ્વીકાર થયો હોય તો વર્તનમાં એ દેખાવું જોઈએ. તમારા વર્તનમાં ફેર નથી પડ્યો ત્યાં સુધી તમને એ વાતનો સ્વીકાર થયો નથી. દ્રવ્યની સ્વતંત્રતાની વાત આપણે કહીએ કે એક દ્રવ્ય બીજા દ્રવ્યનું કાંઈ કરે નહીં, પણ આ વાતનો સ્વીકાર કેટલો થયો છે એનો વિચાર કરો. એ વાત કાંઈ બોલવા માટે નથી, એ વાત બોલવા માટે નથી. એનો સાચો સ્વીકાર થયો હોય તો તમારા વર્તનમાં, વાણીમાં, તમારી કંડક્ટમાં ઘણો બધો ફેર પડી જાય. તમારા રાગ દ્વેષ ઘણા ઓછા થઈ જાય, મંદ કસાય થઈ જવાય. ફક્ત એક જ સિદ્ધાંત, કે એક દ્રવ્ય બીજા દ્રવ્યનું કાંઈ કરે નહીં, એક જ સિદ્ધાંતને પકડી રાખો અને દરેક વખતે આખો દિવસ સમયે સમયે જો તમે એને એપ્લાય કર્યા કરો, એને પ્રયોગમાં મૂક્યા કરો, તો તમારા જીવનમાં પરિવર્તન ના આવે એવું બને જ નહીં. સ્વીકાર સાચો થયો છે તો જીવન પલટાઈ જાય. એટલે એ વાણીનો લાભ મળ્યો એમ કહેવાય, એ પરમ સત્યનો લાભ મળ્યો એમ કહેવાય, એનો ફાયદો છે એમ કહેવાય. પાંચમું લક્ષણ કહે છે કે પરમશ્રુત આત્મજ્ઞાન, સમદર્શિતા, વિચરે ઉદય પ્રયોગ, અપૂર્વ વાણી અને પાંચમું પરમશ્રુત. સદગુરુના લક્ષણમાં પાંચમું લક્ષણ પરમશ્રુત. ગુરુદેવ કહે છે કે વળી પરમશ્રુત લક્ષણ પાંચમું કહ્યું, તેમાં સત દર્શનો. ભારતમાં છ દર્શન છે, આસ્તિક દર્શન છે, સાંખ્ય, યોગ, બૌદ્ધ, મીમાંસક, ચારવાક અને જૈન દર્શન. એ છ દર્શનો એ ભારતમાં આસ્તિક દર્શન તરીકે ગણાય છે. જૈન દર્શન સિવાયના બાકીના બધા દર્શનો છે એમાં વસ્તુના સ્વરૂપને અનેકાંત દ્વારા વર્ણવવામાં નથી આવી, એટલે એમની માન્યતાઓ એકાંતે છે, તેથી કોઈક અપેક્ષાએ એ માન્યતા સાચી છે, છતાં બીજી અપેક્ષાએ એ માન્યતા ખોટી પણ છે. એક અપેક્ષાએ એમની માન્યતા સાચી છે, પણ બીજી અપેક્ષાએ એમની માન્યતા ખોટી છે. જ્યારે જૈન દર્શનની અંદર વસ્તુના સ્વરૂપને અનેકાંત દ્વારા સમજાવવામાં આવ્યું છે, એટલે એક પણ માન્યતા ખોટી છડતી નથી, ક્યાંય વિરોધાભાસ આવતો નથી, એટલે એ પૂર્ણ દર્શન છે.
એ પૂર્ણ દર્શન છે. અમે તો એ માટે એમ કહીએ છીએ કે ભગવાન જયારે દેશના આપતા હતા, દેશના તો પોતે કઈ રીતે આપણું ઓમકાર ધ્વનિ દ્વારા, પોતે કઈ હવે દેશના આપવાનો વિકલ્પ કરતા નથી, પણ પ્રભુની ઓમકાર ધ્વનિમાંથી જે પ્રકાશી રહ્યું છે, જ્ઞાન પ્રકાશી રહ્યું છે, જ્ઞાનના દૂધ વહી રહ્યા છે, તે વખતે કેટલાક લોકોએ એ સાંભળ્યું, અડધું સાંભળ્યું, પૂરું સાંભળ્યું નહીં, અને પછી બહાર નીકળી ગયા એટલે એમને એમ થયું કે આપણને કા ખબર પડી ગઈ. એટલે જે વાત એક અપેક્ષાથી સાંભળી હતી અને બીજી અપેક્ષાથી સાંભળી ન હતી એ વાતને લઈ અને એમણે જુદો ચોકો માંડી દીધો, એટલે જુદા મતની શરૂઆત કરી, જુદા ધર્મની શરૂઆત કરી. એટલે એક વાત જે સાંભળીને આવ્યા છે એ તો સાચી છે, પણ એની સંબંધીની બીજી વાત એ જાણતા નથી, એટલે એને વસ્તુના સ્વરૂપને એકાંતે લઈને બેઠા છે. સાંખ્ય, યોગ, બૌદ્ધ, મીમાંસક, ચારવાક બધા. જ્યારે જૈન દર્શન તો પૂર્ણ દર્શન છે, જૈન દર્શન તો પૂર્ણ દર્શન છે. અહીંયા કહે છે કે વળી પરમશ્રુત લક્ષણ પાંચમું કહ્યું તેમાં ષટદર્શનો સાંખ્ય, યોગ, બૌદ્ધ, મીમાંસક, ચારવાક અને જૈન દર્શન એ છ દર્શનોનું શું કહેવું છે તેના એકાંત કથનોને જેમ છે તેમ જે જાણે છે, અનેક પક્ષનું હોવા પણ થાકી છે અને શું છે તેની પરીક્ષા વડે તે પક્ષોના જે જાણનાર છે તે પ્રમાણિક ગુરુ છે. બધા દર્શનોની વાત જે આવે ત્યારે એમાં મૂર્છિત ન થઈ જાય, મૂંઝવણમાં પડી જાય, એ જાણે કે વેદાંતમાં શું કહ્યું છે, કઈ અપેક્ષાથી વાત કરવામાં આવી છે, બૌદ્ધમાં કઈ અપેક્ષાથી વાત કરવામાં આવી છે એ જાણે, એમાં શું કહ્યું છે એ જાણે, બરાબર સમજે છે કે એમાં તો આ અપેક્ષાથી વાત કરવામાં આવી છે. એટલે દરેક મત જે છે એ મત માં જે કથન કરવામાં આવ્યા છે એને બરાબર જાણે છે, પરીક્ષાથી જાણે છે, અને જે બધા જ નયો દ્વારા વસ્તુનું જ્ઞાન કરે છે તો એને પ્રમાણ જ્ઞાન હોય છે, અને જેને પ્રમાણ જ્ઞાન છે એ પ્રમાણિક ગુરુ છે, એ પ્રમાણિક ગુરુ છે. પણ માત્ર મુખપાઠ કરીને ઘણી પંડિતાએ મેળવી હોય છતાં અવિરોધ ન્યાયની ખબર ન હોય, અવિરોધ ન્યાયની ખબર ન હોય એટલે કે કથનમાં વિરોધાભાસ આવી જાય બોલતા બોલતા, એક વખત સાંખ્યની મુખ્યતાથી બોલે ને બીજી વખત બૌદ્ધની મુખ્યતાથી બોલે ને કઈક ઉતાહ કરે બધું, એટલે એવા એ પંડિત કે જેને અવિરોધ ન્યાયની ખબર ન હોય ક્યાંથી હોય, જૈન દર્શન સિવાય અવિરોધ ન્યાય ક્યાંય છે જ નહીં. સૌથી વધુ નજીક વેદાંત છે, પણ પછી આગળ જતા વેદાંત પાસે કેટલાય પ્રશ્નોના જવાબ નથી, એ પણ પૂર્ણ દર્શન નથી, પછી આગળ એમની પાસે કાંઈ પ્રશ્નોના જવાબ નથી. અદ્વૈતની માન્યતા છે, દ્વૈતની માન્યતા નથી, અદ્વૈતને માને, બેપણાને નહીં, એટલે પર્યાયને નથી માનતા, એક જ છે. દ્રવ્યને માને ને પર્યાયને ન માને તો કેટલી મુશ્કેલી, જે કંઈ થઈ રહ્યું છે જે પ્રગટ થાય છે એ શું થાય છે, એ તો બધું પર્યાયમાં પ્રગટ થાય છે. આત્માનો અનુભવ થાય છે તે દ્રવ્યમાં થાય છે કે પર્યાયમાં થાય છે, પર્યાયમાં થાય છે. સમ્યક દર્શનની પર્યાય છે કે દ્રવ્ય છે, પર્યાય છે. સમ્યક દર્શન, સમ્યક તો પ્રાપ્ત થયું એ તો જીવની દશા છે, પર્યાય છે. મોક્ષની દશા થઈ, સિદ્ધ દશા થઈ, એ પણ પર્યાય છે. તો પર્યાયને માનો નહીં અને માત્ર એકલા દ્રવ્યને માનો તો પછી કેવી રીતે પુરુષાર્થ થશે? પર્યાયને પર્યાય રૂપે માનવી જોઈએ ને દ્રવ્યને દ્રવ્ય રૂપે માનવું જોઈએ. નિશ્ચયથી જે ત્રિકાળ શુદ્ધ દ્રવ્ય છે એના આશ્રયે નિર્મળ પરિણામ થાય છે, પણ એનો અર્થ એવો નથી કે પરિણામને જ ન માનવા, પર્યાય થાય છે એને જ માનવી નહીં, એવો તો અર્થ થતો નથી ને. નિશ્ચય રાખી લક્ષમાં સાધન કરવા સોય એમ જયારે કૃપાળુદેવે કહ્યું છે એટલે લોકો સાધન તરફ વળ્યા છે, એ પર્યાય દ્રષ્ટિ છે. પાછા એ પર્યાય દ્રષ્ટિ છે, એ દ્રવ્યને ભૂલી જાય છે એટલે એમ નથી. અને વેદાંત માત્ર દ્રવ્યને માને અને પર્યાયને ના માને એમ પણ નહીં ચાલે,
બધું થાય છે પર્યાયમાં, પણ પર્યાયનું લક્ષ્ય કરતા નિર્મળ પરિણામ નથી થતા. પર્યાયનું લક્ષ્ય કરતા નિર્મળ પરિણામ નથી થતા. દ્રવ્યનું લક્ષ્ય કરતા નિર્મળ પરિણામ થાય છે. એ સમ્યક્ત્વના પરિણામ થાય છે ત્યારે પણ દ્રવ્યનું જ લક્ષ્ય છે. અને કેવળ જ્ઞાનના પરિણામ થાય છે ત્યારે પણ એમ નથી કે જે સમ્યક્ત્વ થયું ને જે પરિણામ થયા એ બધા પરિણામ ભેગા થયા માટે કેવળ જ્ઞાન થયું, એમ નથી. પરંતુ એ વખતે પણ દ્રવ્યનું જ લક્ષ્ય છે, આત્માનું જ લક્ષ્ય છે. કારણ પરમાત્માનું લક્ષ્ય કરતા, એનો આશ્રય કરતા એવા કાર્ય પરમાત્મા એટલે કે એવા કેવળ જ્ઞાન કેવળ દર્શનના પરિણામ થાય છે. આ બધી વાતને યથાર્થપણે ન સમજે, ન જાણે તો પછી એ પંડિતાએ ગમે તેવી કરે એથી શું ફાયદો હતો? પછી એને તો વિરોધાભાસી કથનો આવી જાય, એને અવિરોધ ન્યાયની ખબર જ નથી. આત્મતત્વનું અવિરોધપણું યથાર્થપણે જેમ છે તેમ જાણ્યું નથી તે ગુરુ ન કહેવાય. આત્મજ્ઞાન વિના ઘણા ન્યાયશાસ્ત્રો જાણ્યા પણ એ બધું વૃથા છે, એ નકામું છે. શું કહ્યું? આત્મજ્ઞાન વિના ઘણા ન્યાયશાસ્ત્રો જાણ્યા પણ તે વૃથા છે, નકામા છે. ન્યાયના મોટા ગ્રંથો આપણે જૈન દર્શનમાં પણ છે અને ઘણા સાધુઓ એનો અભ્યાસ પણ કરતા હોય છે અને ખૂબ સમજાવે, પણ આત્મજ્ઞાન ન હોય તો એ બધું નકામું જાય, એ નિષ્ફળ છે. છેવટે તો આત્મજ્ઞાન પ્રાપ્તિ માટે થઈને આ શાસ્ત્રો છે. આ જીવે આ શાસ્ત્રોનો અભ્યાસ કરીને છેવટે શું કરવાનું છે? પંડિતાઈ કરવાની છે કે આત્મજ્ઞાન પ્રાપ્ત કરવાનું છે? શાસ્ત્રના અભ્યાસ દ્વારા સમજ મેળવીને પછી એ સમજને પ્રયોગમાં મૂકવાની છે, આત્મજ્ઞાન કરવાનું છે, સમ્યક્ત્વ પ્રગટ કરવાનું છે. અને એ સમ્યક્ત્વનો જે પુરુષાર્થ આગળ વધતા વધતા એટલે કે એમ જ પુરુષાર્થ થયા કરે છે, સ્વરૂપમાં રહેવાનો પુરુષાર્થ થયા કરે છે, સ્વરૂપમાં વિશિષ્ટતાથી સ્થિરતાનો પુરુષાર્થ થયા કરે છે અને એમ કરતા કરતા આગળ વધતા ચારિત્રનો પુરુષાર્થ થાય છે. તો એ શું છે? એ મોક્ષ માર્ગ છે. અને એક વખત એમાં પોતાના સ્વરૂપને વિશે સ્થિરતા થઈ જાય છે એટલે કેવળ જ્ઞાન થાય છે. એટલે સમ્યક્ત્વના પુરુષાર્થમાં અને કેવળ જ્ઞાનના પુરુષાર્થમાં બંનેમાં દિશા તો એક જ છે. પુરુષાર્થ પણ એક જ જેવો છે, એની ઉગ્રતામાં ફેર છે, એની ઉગ્રતામાં ફેર છે, એકાગ્રતાની ઉગ્રતામાં ફેર છે. અહીંયા કહે છે કે જગતમાં ભલે ઘણા ધર્મો હોય, બધાની સરખામણી કરનાર હોય, પણ જ્ઞાનીને તેનું પ્રયોજન નથી. તે તો સત્ય હોય છે તેને જ પોતાનું માને છે. જો તમારી પાસે સમય હોય તો બીજા દર્શનોનો અભ્યાસ કરો, તુલના કરો, આ બધું કરો. પણ આવો સમય ન હોય તો માત્ર જે પરમ સત્ય છે એવું જૈન દર્શન, એવા જૈન દર્શનને જ માનો. એવા જૈન દર્શન સિવાય બીજે ક્યાંય આડાવડા ન થશો. અમારા પિતાશ્રીએ છેડે દર્શનનો, સબદર્શનનો અભ્યાસ કર્યો હતો, પણ એમને નાની ઉંમરથી એવો અભ્યાસ શરૂ કર્યો હતો. 26 વર્ષની ઉંમરથી શરૂ કર્યો હતો અને 66 દર્શનનો અભ્યાસ કર્યા પછીથી એમણે પોતે જાતે નિચોડ કાઢ્યો હતો કે આ બધા દર્શનોમાં અધૂરું છે, અધુરાશ છે, ક્યાં કઈ રીતે ખામી છે. અને એની તુલનામાં, એની કમ્પેરિઝનમાં જૈન દર્શન પરિપૂર્ણ છે, એ વાત એમણે શોધી હતી, જાતે જ શોધી હતી. પણ એટલો સમય તમારી પાસે હોય તો બરાબર છે, તમે પણ એવું કરી શકો. એવો સમય ન હોય તો પછીથી શું કરવું? પછીથી એવા જે જ્ઞાનીઓ હોય કે જેમણે આવો અભ્યાસ કર્યો છે, જાણે છે બધા દર્શનની વાતને, અને પછી એ જે નિચોડ આપે છે કે ભાઈ જૈન દર્શનને તું ફોલો કર, એ જ એકમાત્ર દર્શન છે, પૂર્ણ દર્શન છે, અને એમાં તું શ્રદ્ધા કરી, જિનેશ્વર ભગવાનની વાણી સિવાય બીજે ક્યાંય જવા દેવું નથી. અને એવો જ ઉપદેશ અમને અમારા પિતાશ્રીએ આપ્યો કે બીજે ક્યાંય ફાફા મારવા જેવું નથી, આટલું જ કરવા જેવું છે. ગુરુદેવે પણ અહીંયા એ વાત કરી છે કે ભાઈ જગતમાં ભલે ઘણા ધર્મો હોય, આ બધા મત ઘણા હોય, ઘણી બધી વાત હોય, ઘણી ફિલોસોફીઓ ચાલતી હોય, બધું હોય, અને એ બધાની સરખામણી કરનારાય કેટલાય હોય, એવી યાદશક્તિ પણ હોય તો કરે, પણ જે આત્મજ્ઞાની છે એને એનું પ્રયોજન નથી. એ તો સત્ય હોય છે તેને જ પોતાનું માને છે. આપણે પણ એ જ વાતને પકડી સ્વીકારી અને એવો પુરુષાર્થ કરવાનો છે.
તો આજનો સ્વાધ્યાય આપણે અહીંયા સુધી રાખીએ છીએ. હવે સુખદામ બોલીએ. સુખદામ અનંત સુસંગ